अजय टाउन साथ मनीषा विगतवार समाचार की शुरुआत में नजर करी हेडलाइन पर। सूरत में गई काल अटकायत करेला पाटीदारों ने छोड़ाया, ढोल ढगारा साथ पाटीदारों करी उजवणी। सीआईएसएफ ना आईजी ने महसाणा तत्कालीन पुलिस वडा राजू भार्गव सामे धरपकड़, वोरंट 2007 में थयेली फरियाद आधारे वोरंट थयो इश्यू। राज्य में एसीबी नु मेगा ऑपरेशन, अमदावाद, राजकोट, वडोदरा, जामनगर सहित अनेक जिल्लाओं में व्यापक दरोड़ा। बनासकांठानी जीडी मोदी कॉलेज में होबाड़े, एनएसयूआई और कॉलेज विद्यार्थियों की अटकायत, प्रिंसिपाल पर विद्यार्थी ने लाफो मारवानो आक्षेप। 10% ईबीसी आधारित प्रवेश रद्द करने सुप्रीम नो आदेश, ईबीसी नो लाभ सवर्णों ने मड़वा मुद्दे एससी नारा, 4 अठवाडिया बाद आगामी सुनाव। अल्पेश ठाकुर नु हार्दिक ने समर्थन, रुपया नी लेती देती ना वीडियो बाबते कह्यू कोना कहवाथी वीडियो थयो वायरल। विगतवार समाचारनी शुरुआत में बात करीशु गुजरात राज्य में भ्रष्टाचार नाबूद करवा माटे छेल्ला घणा समयथी एंटी करप्शन विभाग सक्रिय बन्यो छे। एसीबीनी ट्रेप में क्लास 1, क्लास 2, क्लास 3 अधिकारी झड़पावाना किस्साओ वधी गया छे। एसीबी द्वारा अमदावाद, राजकोट, जामनगर और वडोदरा जिल्ला में दरोड़ानो दौर शुरू करायो छे, त्यारे एंटी करप्शन ब्यूरोए अमदावाद और गांधीनगर में सपाटो बोलाव्यो छे। आवक करता संपत्ति वधु होवानी जानकारी मळता एसीबीए दरोड़ा पाड्या छे। अमदावाद, राजकोट, जामनगर अने वडोदरा जिल्लामां दरोड़ानो दौर शुरू करायो छे, त्यारे आजे एसीबीए मेगा ऑपरेशन हाथ धरता तत्कालीन मददनीश श्रम आयुक्त त्रिवेदीना निवास स्थाने दरोड़ा पाड़वामां आव्या हता, त्यारे तत्कालीन डेप्यूटी सुप्रिंटेन्डेंट चंद्रशेखरना घरे पण अप्रमाणसरनी मिलकत झड़पी गुनो दाखल करवानी तजवीज हाथ धरी छे। उल्लेखनीय छे, एसीबीए गईकाले ढोल खाते एक लांचिया बाबू सहित एक वचेटियाने 45,000 लांच लेता रंगे हाथे झड़पी पाड्या हता। सिविल होस्पिटल ना डॉक्टरों आज कामकाज थी अड़गा रहा है, कारण के सूरत में तबीबों पर थयेला हुमला ने लई डॉक्टरों द्वारा विरोध करवामां आव्यो छे। 700 थी वधु रेसिडेंट डॉक्टरों आ विरोध नोंधाव्यो छे अने मात्र इमरजेंसी सेवाओ चालू राखी छे। बात करिए सूरत थी मड़ी रहेला समाचार नी, पाटीदार सम्मान समारोह में जे पाटीदारों की अटकायत करवामां आवी हती ते पाटीदारों ने मुक्त करवामां आव्या छे। कामरेज खाते ढोल नगारा वगाड़ी स्वागत करवामां आव्यु छे, तो फटाकड़ा फोड़ी ने पाटीदारों द्वारा उजवणी पण करवामां आवी रही छे। पाटीदार युवकोए भवानी माताना दर्शन कर्या छे। महत्वनुं छे, गईकाले सूरतमां अभिवादन समारोह योजायो हतो अने जे दरम्यान पाटीदारों द्वारा विरोध नोंधावामां आव्यो हतो, क्यांक सूत्रोच्चारो तो तोड़फोड़ पण करवामां आवी हती, जे अंतर्गत 130 पाटीदारों की पोलीस अटकायत करी हती, जे तमाम पाटीदारों ने मुक्त करवामां आव्या छे अने जेना कारणे कामरेज खाते ढोल नगारा वगाड़ीने स्वागत करवामां आव्यु छे, साथे फटाकड़ा फोड़ीने उजवणी पण करवामां आवी रही छे। पाटीदार युवकोए भवानी माताना दर्शन पण कर्या छे। सूरत में पाटीदार सम्मान समारोह में 130 पाटीदारों की धरपकड़ मामले पाटीदारों ने छोड़ी मुकवानो निर्णय लेवायो छे। उल्लेखनीय छे, गुरुवार 130 पाटीदारों की धरपकड़ करवामां आवी हती, जे तमाम पाटीदारों ने छोड़ी मुकवानो निर्णय मुख्यमंत्री विजय रूपाणी और अमित शाह द्वारा लेवामां आव्यो होवानुं निवेदन गृहमंत्री द्वारा आपवामां आव्यु छे। पाटीदार आगेवानोनी अने धारासभ्योनी मांगणी बाद तेना पर चर्चा विचारणा करी आ निर्णय लेवामां आव्यो होवानुं प्रदीपसिंहे जणाव्यु हतुं। पकड़ करेला लोगों ने आज भारतीय जनता पार्टी ना राष्ट्रीय अध्यक्ष माननीय श्री अमित भाई शाह और प्रदेश ना अपना माननीय मुख्यमंत्री श्री विजय भाई रूपाणी उदार मन राखी ने ए बधाने छोड़वा माटे नो निर्णय कर्यो छे। जे राष्ट्रीय उपाध्यक्ष अमित भाई शाह अने अपना मुख्यमंत्री विजय भाई रूपाणी ने रजूआत थता एमने आज बधाने
કે કસો વાંધો નહીં, છેલ્લે તે તમારા સમાજના અને બધું જે પણ કર્યું છે એને માફ કરો અને છોડી દો, તો એમનો પણ અમે આજે બહુ આભાર માનીએ છીએ સમાજ વતી। गईकाले पाटीदार युवानोनी करायेली धरपकड़ मामले पाटीदार युवानोने छोड़ावा आजे ओलपाड़ना एमएलए पोलीस स्टेशन पहुंचा हता। आ साथे ज मुकेश पटेल पण कोचंबा पोलीस स्टेशन पहुंचा हता। उल्लेखनीय छे सूरत में थयेला अभिवादन समारोह में पाटीदारों द्वारा विरोध प्रदर्शन करायो हतो अने पोलीस द्वारा पाटीदारों की अटकायत करवामां आवे, जेने लई आज समग्र राज्य में धरना प्रदर्शन कराया हता। कार्यक्रम दरमियान केटलाक लोकोए सूत्रोच्चारो करेल अने बीजू असभ्य वर्तन करेल, जे अनुसंधाने पोलिस बंदोबस्तनी पोलिस द्वारा लगभग 135 जेटला लोकोने डिटेन करवामां आवेल, जे बाबते तेओ हाल जे ते पोलिस स्टेशनोमां छे अने आगळनी कार्यवाही चालू छे। सांजनो प्रोग्राम हतो, मने सवारमां खबर पड़ी अने सवारमां ज मैं सीएम साहेबने पण एक लेटर रवाना कर्यो छे, होम मिनिस्टर साहेबने पण मैं एक लेटरमां अरजी करी छे अने ए लोकोए मारी अरजीने ग्राह्य पण राखी छे કે જે પ્રમાણે તમને તમારે કોઈની ઉપર કેસ ન કરવો હોય તો અમને કંઈ વાંધો નથી। મેં કીધું ના સાહેબ, અમારા સમાજના દીકરાઓ છે, અમારા વિસ્તારના દીકરાઓ છે, અમારા સૌરાષ્ટ્રના દીકરાઓ છે, મારે કોઈની ઉપર કોઈ કેસ કરવો નથી। સુરતમાં પાટીદારો દ્વારા સન્માન સમારોહમાં વિવિધ વિરોધ બાદ મોટી સંખ્યામાં લોકોની અટકાયત કરવામાં આવી, જો કે મોડી રાત્રે કેટલાક પાસ કાર્યકર્તાઓને છોડી મૂકવામાં આવ્યા હતા, જે સંદર્ભે અમદાવાદના નારણપુરા વિસ્તારમાં આપ પાર્ટી દ્વારા અનોખો વિરોધ નોંધાવ્યો હતો, જેમાં રાજનીતિક પાર્ટી દબાવ કરી રહી હોવાનો આક્ષેપ કર્યો હતો। તો બીજેપીના શાસક નારાજ લોકોને કિડનાકોરીથી અટકાવ્યા હોવાનું રેલી દરમિયાન વિરોધ દર્શાવ્યો હતો। પાટીદાર અભિવાદન કાર્યક્રમમાં કૃષિ મંત્રી ચિમનભાઈ સાપરિયાએ ગુરુવારે સુરતમાં બનેલી ઘટના અંગે પ્રતિક્રિયા આપી હતી કે ગુરુવારે સુરત ખાતે સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ કેટલાક સામાજિક તત્વો દ્વારા આ કાર્યક્રમને તોડવાનો પ્રયાસ કરાયો હતો। જો કે પાટીદાર સમાજ પહેલેથી જ ભારતીય જનતા પાર્ટી સાથે છે અને આવનારા દિવસોમાં પણ સાથે જ રહેશે। ઉલ્લેખનીય છે, વલસાડ જિલ્લામાં દમણ દાદરાનગર હવેલી વલસાડ અને નવસારીના પાટીદાર સમાજ દ્વારા એક અભિવાદન કાર્યક્રમ યોજાયો હતો। સુરત ખાતે સમસ્ત પાટીદાર સમાજ દ્વારા જે કાર્યક્રમનું આયોજન થયું હતું અને એ આયોજનની અંદર અમુક લોકો જે કહી શકાય એ લોકો આ કાર્યક્રમને તોડવા માટેનો પ્રયત્ન કર્યો। મને સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ છે કે હંમેશા પાટીદાર સમાજ ભારતીય જનતા પાર્ટીની સાથે રહ્યો છે, આવનારા દિવસોની અંદર પણ સાથે રહેશે। ગુજરાતમાં 10% આર્થિક અનામત આપતા રાજ્ય સરકારના પરિપત્રને ગુજરાત હાઈકોર્ટે રદ કર્યા બાદ સુપ્રીમ કોર્ટે પણ આ અંગે મહત્વનો ચુકાદો આપ્યો છે। સુપ્રીમ કોર્ટે ગુજરાત હાઈકોર્ટના ચુકાદાને યોગ્ય ગણાવી આર્થિક અનામત હેઠળ વિવિધ પ્રોફેશનલ કોર્સિસમાં અપાયેલ એડમિશનને રદ કરવાનો આદેશ કર્યો છે। જો કે સુપ્રીમ કોર્ટે 8 ઓગસ્ટ પહેલા આર્થિક અનામત હેઠળ અપાયેલા એડમિશન યોગ્ય ગણાવ્યા છે, તો બીજી તરફ 8 ઓગસ્ટ બાદના એડમિશન રદ કરવાનો પણ આદેશ કર્યો છે। ઉપરાંત હવે પછી આર્થિક અનામત હેઠળ એડમિશન આપી નહીં શકાય તેમ પણ સુપ્રીમ કોર્ટે પોતાના ચુકાદામાં જણાવ્યું છે। તો કોર્ટના આ ચુકાદાને સ્વીકારતા શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ આવકાર્યો છે। સુપ્રીમ કોર્ટે એવું કહ્યું છે કે જેમને પ્રવેશ આપી દેવામાં આવ્યો છે ઓગસ્ટ મહિનામાં અને જેમનું શિક્ષણ કાર્ય ચાલુ થઈ ગયું છે એમને અત્યારે કોઈ પણ રીતે ડિસ્ટર્બ કરવા નહીં, આ પ્રકારનો નામદાર સુપ્રીમ કોર્ટે હુકમ કર્યો છે। હું વિદ્યાર્થીઓના હિતમાં આ પ્રકારનો ઓર્ડર આપવા બદલ નામદાર સુપ્રીમ કોર્ટનો આભાર માનું છું। હાર્દિક કેસમાં રાજસ્થાન હાઈકોર્ટે મહત્વનો નિર્દેશ કર્યો છે। રાજસ્થાન હાઈકોર્ટના નિર્દેશ અનુસાર હાર્દિક પટેલને નજર કેદ રાખી શકાશે નહીં, તેમજ હાર્દિક પટેલને ઘરની બહાર નીકળવા મંજૂરી આપવામાં આવી છે, જો કે ઉદયપુર બહાર જવા માટે ગુજરાત હાઈકોર્ટની મંજૂરી લેવામાં આવશે। ઓબીસી એકતા મંચના પ્રમુખ અને ઠાકુર સમાજના અગ્રણી અલ્પેશ ઠાકુર હાર્દિક પટેલના સમર્થનમાં ઉતર્યા છે। હાલમાં હાર્દિકના કૌટુંબિક ભાઈનો પૈસા લેતો વિડીયો વાયરલ થયો, તે મામલે અલ્પેશ ઠાકુરે હાર્દિકની તરફદારી કરતા કેટલાક સવાલો ઉઠાવ્યા। અલ્પેશ ઠાકુરના સવાલો છે કે આખરે કોના કહેવાથી પૈસા લેતો વિડીયો વાયરલ કરાયો, તેમજ જે 30 લાખ રૂપિયા હાર્દિકને અપાયા તે જાહેર કરવાનું કહ્યું છે। અલ્પેશ ઠાકુરના ખુલ્લા સમર્થનથી રાજકીય માહોલમાં ચર્ચા ઉઠી છે। ક્યારે આપ્યા પૈસા, કેમ આપ્યા, કયા કારણથી આપ્યા, તો એ તમારે જાહેર કરવું પડશે। બીજું દેખાઈ આવે છે કે મુકેશભાઈ એ કોની સાથે જોડાયેલા છે, તો એવું લાગે છે કે આ સત્તા પરિવર્તન કરાવવા માટે થઈ,
નો આખો આખું ષડયંત્ર હોય એ દેખાઈ આવે છે। અને હવે વાત કરીશું, સમાચાર મળી રહ્યા છે પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલ દિલ્હીના પ્રવાસે છે। જી હા, આનંદીબેન પટેલ હાલ દિલ્હીના પ્રવાસ પર છે। આવતીકાલે પીએમ મોદી સાથે આનંદીબેન પટેલ કરશે મુલાકાત, ક્રાફ્ટ એક્ઝિબિશનનું ઉદઘાટન કરશે। રાજકીય વર્તુળોમાં આનંદીબહેનની મુલાકાતને લઈ અનેક અટકળો તેજ થઈ છે। આનંદીબહેનને ગુજરાત પ્રભારી બનાવાય તેવી પણ અટકળો છે। પૂર્વ સીએમ આનંદીબેન પટેલ હાલ દિલ્હીના પ્રવાસે છે, આવતીકાલે પીએમ મોદી સાથે મુલાકાત કરશે અને ક્રાફ્ટ એક્ઝિબિશનનું ઉદઘાટન પણ કરશે। તો આનંદીબેન ના પ્રવાસ ને લઈ વધારે માહિતી મેળવીશું। હિતલ પારેખ ફોનલાઈન પર જોડાયા છે। હિતલજી, જે રીતે આનંદીબેન હાલ દિલ્હીના પ્રવાસે છે, આવતીકાલે પીએમ મોદીને મળવાના છે, ક્રાફ્ટ એક્ઝિબિશન નું ઉદઘાટન પણ કરવાના છે, પરંતુ ક્યાંક ને ક્યાંક રાજકીય વર્તુળમાં એવી ચર્ચા છે કે આનંદીબહેનને જે રીતે પ્રભારી બનાવાય, ગુજરાત પ્રભારી, તે રીતેની પણ ચર્ચા થઈ રહી છે, શું છે? ખાસ કરીને જાણી દઉં કે જે પ્રકારે આનંદીબેન નો પ્રવાસ દિલ્હીનો સમગ્ર આયોજન છે, સામાન્ય રીતે દિલ્હી ક્રાફ્ટના એક્ઝિબિશનના ઉદઘાટનમાં જવાના હતા, એટલે સ્વાભાવિક છે કે દિલ્હી જાય છે એટલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ મળશે। અને જે પ્રકારે ગઈકાલે સુરતમાં પાટીદારોની ઘટનાઓ ક્રમ સર્જાયો છે, એના કારણે સ્વાભાવિક છે કે એના સંદર્ભે પણ ચર્ચા થશે। અને ક્યાંક ને ક્યાંક જ્યારે આનંદીબેનને મુખ્યપ્રધાન પદેથી રાજીનામું આપે ત્યારે જ એક વાત એવી હતી કે તેઓને કંઈક ને કંઈક પાર્ટીમાં ઉચ્ચ જવાબદારી સોંપવામાં આવે તેવી શક્યતાઓ જોવામાં આવી રહી હતી। અને એ વખતે આનંદીબેને સ્પષ્ટ કર્યું હતું કે તેઓ ગુજરાતમાં જ રહેવા માંગે છે, એટલે ક્યાંક ને ક્યાંક એવું ચોક્કસ કહી શકાય કે આગામી દિવસોમાં આનંદીબેનને ચોક્કસ કોઈ પ્રકારની જવાબદારી સોંપવામાં વાત આવે અને તે એ પણ ગુજરાતમાં રહેવાની તેઓની ઈચ્છા છે, એ બંનેનો સમન્વય સાધીને ક્યાંક ને ક્યાંક પ્રયાસ કરવામાં આવે। કારણ કે એક તરફ જોવા જઈએ તો ભાજપનું એક જૂથ છે એવું ચોક્કસ માને છે કે આનંદીબેનને ગુજરાત બહાર કોઈ જવાબદારી સોંપવામાં આવે। જી બિલકુલ હિતલજી, જે રીતે ગુજરાત બહારની જવાબદારી સોંપાય, આ સિવાય કોઈ પણ જવાબદારી મહત્વની સોંપાઈ શકે તેવી સંભાવના છે, પરંતુ જે રીતે રાજકીય વર્તુળમાં ચર્ચા થાય છે ગુજરાત પ્રભારી અંગેની, તે વાતમાં કેટલું તથ્ય છે? સામાન્ય સંજોગોમાં જોવા જઈએ તો ગુજરાતના પ્રભારી બનાવવાની શક્યતાઓ હાલના તબક્કે બહુ નહિવત જોવામાં આવી રહી છે। અને સામાન્ય રીતે એક સ્થિરસ્થો પણ રહ્યો છે પાર્ટીમાં, એ કોઈ પણ રાજકીય પાર્ટી હોય કે જે વિસ્તારના કે જે વિસ્તારમાંથી આવતા હોય ત્યાં એ જ રાજ્યમાં પ્રભારી બનાવવાની શક્યતા બહુ નહિવત હોય છે। અને જો આનંદીબેનને ગુજરાતના પ્રભારી બનાવવાની વાત આવે, અને સ્વાભાવિક છે કે એક વાત પટેલ, કારણ કે ક્યાંક ને ક્યાંક પાટીદારોમાં એક લાગણી એવી પણ ઊભી થઈ છે કે પાટીદાર મુખ્યપ્રધાન હટાયા ત્યારે આ પ્રભારી બનાવવાની વાત બની શકે, તો ક્યાંક ને ક્યાંક પાટીદારોમાં જે અસંતોષ છે એને સામવા માટે નું કામ જવાબદારી આનંદીબેનને સોંપવામાં આવી શકે। બિલકુલ હિતલજી, આપનો આભાર સમગ્ર માહિતી વિસ્તારથી આપવા બદલ। જે રીતે આનંદીબેન પટેલ દિલ્હીની મુલાકાતે છે, આવતીકાલે પીએમ મોદીને મળશે, ક્રાફ્ટ એક્ઝિબિશનનું ઉદઘાટન પણ કરશે। અને હવે વાત કરીશું, સમાચાર મળી રહ્યા છે જામનગરથી, જેની વાત કરીએ, સમાત પીરની દરગાહ પાસે શાળાની દિવાલ ધરાશાયી થયા હોવાના સમાચાર છે, અને આ દિવાલ ધરાશાયી થતા બે લોકોના મોત થયા છે, મહિલા અને પુરુષનું મોત થયું છે, જ્યારે એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થયે છે। સમાત પીરની દરગાહ પાસે એક શાળાની દિવાલ ધરાશાયી થઈ છે અને જેમાં બે વ્યક્તિના મોત થયા છે, એક મહિલા અને પુરુષનું મોત થયું છે, સાથે એક વ્યક્તિ પણ ઘાયલ થયો છે। વધુ કેટલાક સમાચારો સાથે પરત ફરીશું, હાલ રોકાય એક બ્રેક માટે। શહેરની પ્રશીલ પાર્ક સોસાયટીના કોમન પ્લોટ પર કોંગ્રેસ ધારાસભ્યએ દબાણ કરી હોવાની રાવ રહેશોમાં ઉઠી છે, જેમાં ગેરકાયદેસરની પ્રવૃત્તિ થતી હોવાની રજૂઆત રહેશોએ કરી છે। આથી કોમન પ્લોટ પરની દબાણ હટાવવા બાબતે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવશે। આ જમીન બિનખેતી હોવા છતાં તેમાં કોમર્શિયલ એક્ટિવિટી થાય છે, પાર્ટી પ્લોટ તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે, તે સમગ્ર કોમન પ્લોટની જમીનમાં પ્લોટ હોલ્ડરોએ સ્વખર્ચે વૃક્ષનું વાવેતર કર્યું છે, રહીશોએ ગેરકાયદેસર થતી પ્રવૃત્તિ અટકાવવા માંગ કરી છે।
सुरेन्द्रनगर पाटड़ी में गमफार अकस्मात में एक व्यक्ति नु मौत थता चकचार मची गई है। हाईवे पर अचानक बे ट्रक सामसामे आवी जता अकस्मात थयो हतो। हाल घायलों ने सारवार अर्थे होस्पिटल में खसेड़वामां आव्या छे। आ बनावनी जाण थता पाटड़ी पोलीस घटना स्थले पहुंची गई थी और आगनी तपास हाथ धरी थी। ज्यारे अकस्मात ने पगले हाईवे पर 5 થી 6 કિલોમીટર સુધી ટ્રાફિક ની લાંબી કતારો લાગી હતી। જોકે ભારે જહેમત બાદ પોલીસે હાઈવે પરનો ટ્રાફિક દૂર કરી વાહન વ્યવહાર ફરી શરૂ કરાવ્યો હતો। અમરેલીના સાવરકુંડલા પાસે આવેલા થોરડીમાં ત્રિપલ અકસ્માત સર્જાયો હતો, જેમાં 3 ટ્રકો આમને સામને અથડાઈ હતી। અકસ્માતને પગલે રાજુલા હાઈવે પર ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા, જેને કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો। જો કે અકસ્માતમાં કોઈ જાનહાનિ ન થતા તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો। जामनगर शहर की सीटी ए बी और सी डिविजन पुलिस शुक्रवार करोड़ों रूपया दारू जत्था नाश करो। पुलिस विभाग द्वारा छेल्ला बे वर्ष में झड़पायेलो दारू और बीयर नो जत्थो कब्जे कराया बाद आ कामगीरी करवामां आवी हती। आशरे रूपया 1.50 કરોડ की बीयर और दारू नो जत्थो कोर्ट की मंजूरी थी और उच्च अधिकारी की हाजरी में नाश करवामां आव्यो हतो। शहर एरपोर्ट नजीक आवेला स्थल पर बुलडोजर फेरवी नशीला पदार्थ नो नाश करायो हतो। अलग अलग केसों में पकड़ायेल दारू बीयर वगैरह ना नाशनो आज कार्यक्रम राखेल छे। नामदार कोर्ट ना अलग अलग हुकमों ने आधीन चारे पुलिस स्टेशन वाइज आना ऊपर अलग अलग पुलिस स्टेशन वाइज गोठवी ने रोलर थी एनो नाश करवामां आवे छे। कुल मळी ने 1,49,00,000 नी किंमत ना आ नशीला पदार्थों ना नाश करवानो आज कार्यक्रम राखेल छे। आज टाउन मां हाल रोकाशु वधु एक ब्रेक माटे। વેલકમ બેક સમાચારમાં આગળ વાત કરીએ। સમાચાર છે દિલ્હીથી। આવતીકાલે સોમનાથ ટ્રસ્ટની બેઠક મળવાની છે। પીએમ મોદીના નિવાસ સ્થાન પર આ બેઠક મળશે। દિલ્હીમાં સોમનાથ ટ્રસ્ટની બેઠક આવતીકાલે મળશે। પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ પણ બેઠકમાં રહેશે ઉપસ્થિત। અમિત શાહ, એલકે અડવાણી આ બેઠકમાં ઉપસ્થિત રહેશે। સમાચાર છે દિલ્હીથી। આવતીકાલે સોમનાથ ટ્રસ્ટની બેઠક મળવાની છે। પીએમ મોદીના નિવાસ સ્થાને મળનારી આ બેઠકમાં પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ હાજર રહેશે। આ સાથે અમિત શાહ અને એલકે અડવાણી પણ આ બેઠકમાં ઉપસ્થિત રહેશે। મહત્વનું છે કે આવતીકાલે સોમનાથ ટ્રસ્ટની બેઠક પીએમ મોદીના નિવાસ સ્થાન પર મળવાની છે। દિલ્હીથી આ સમાચાર છે। આ બેઠકમાં પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ પણ હાજર રહેશે। આ સાથે અમિત શાહ અને એલકે અડવાણી પણ આ બેઠકમાં હાજર રહેશે। વાત કરીએ ભાવનગરની। ભાવનગરમાં ખંડણીખોર અને વ્યાજખોરોનો ત્રાસ વધી રહ્યો છે, તેવામાં ગુરુવારે મોડી રાત્રે એક યુવકની હત્યાનો બનાવ સામે આવ્યો। શહેરના આંબા ચોક ખાતે 10 જેટલા શખ્સોએ તલવાર જેવા તીક્ષ્ણ હથિયારો વડે યુવકને રહેસી નાખ્યો। આ મામલે મૃતકની બહેને હત્યા મામલે ખુલાસો કર્યો છે કે 10 લાખ આપવાનો ઇનકાર કરાતા મારા ભાઈની હત્યા જેલમાં રહેલા ખંડણીખોરના ઇશારે કરવામાં આવી છે, જેના આધારે પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે। ફોન કરી કરીને ધમકી દે છે અને વલીભાઈ ઓફિસે બોલાય બોલાય ધમકી દે છે અને હરરોજ એમ કે છે કે તારે રહેવું હોય ને તો તું જેમ રહેવું એમ રહેજે, હું તને જીવવા નહીં દઉં, તારી હાલત એવી કરીશ કે તને પેટ્રોલ ના આંધી સંદેશ, તને મરવાય નહીં દઉં, તને જીવવાય નહીં દઉં, કે તું મને આખી મિલકત દઈ દે। તો મારા ભાઈ એમ કીધું કે મેં પરસેવાની મિલકત લીધી છે તો તમને તમે 5 લાખ તમને હું દેવા તૈયાર છું, તો કે 5 લાખ મારે નથી જોતા, મારે આખી મિલકત જ તારી ખાઈ જાવી, તારે જેમ કરવું એમ કરી લેજે। વડવાનેરામાં મકાન તેમજ 3 દુકાન રાખેલ, જે દુકાનો પૈકી 1 દુકાન અને 10 લાખ રૂપિયાની આ કામના આરોપીઓએ માંગણી કરતા બોલાચાલી કરી ફરિયાદીને તીક્ષ્ણ હત્યાથી ગંભીર ઇજાઓ કરી મોત નિપજાવેલ છે, જે બાબતે ફરિયાદ લઈ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ, આગળની તપાસ ચાલુ છે।
વાત કરીએ સુરતમાં ગઈકાલે અભિવાદન સમારોહમાં જે 130 પાટીદારોની અટકાયત કરવામાં આવી હતી તે તમામ પાટીદારોને મુક્ત કરવામાં આવ્યા છે અને જેના કારણે સુરતમાં કામરેજ ખાતે ઢોલ નગારા વગાડી તેમનું સ્વાગત કરાયું છે સાથે ફટાકડા ફોડી ઉજવણી પણ કરવામાં આવી રહી છે પાટીદાર યુવકોએ ભવાની માતાના દર્શન પણ કર્યા છે તો સમગ્ર ઘટના અંગે વિસ્તારથી માહિતી આપવા માટે પ્રજ્ઞેશ વ્યાસ જોડાયા છે લાઈવ સુરતથી અમારી સાથે પ્રજ્ઞેશ આપની સાથે નલિન કોટડિયા ઉપસ્થિત છે તેમનું શું કહેવું છે જે બિલકુલ નલિનભાઈ આ જે ગઈકાલની જે ઘટના થઈ અભિવાદન સમારોહમાં જે પાટીદારોની એકતા જોવામાં આવી શું કહેશો આપ ખાસ કરીને પાટીદાર સમાજની જે એકતા છે એ તોડવા માટે મુકેશ અને મહેશે જે પ્રયત્નો કર્યા એમને સુરતની પાસની ટીમ અને તમામ પાટીદારીઓને એમને જે ખૂબ સંતોષ છે કાર્યક્રમને વેરવિખેર કરવા માટે અમે જે આયોજન કર્યું હતું એમાં પૂરેપૂરી સફળતા મળી છે મુકેશ એમ કહેતો મહેશ એમ કહેતો હતો કે હજી તો આ ટ્રેલર છે પિક્ચર બાકી છે તો ટ્રેલર અમે બતાવી દીધું છે પિક્ચર અમારું બાકી છે મહેરબાની કરીને કોઈ પણ પાટીદારની એકતાને તોડવા માટે પ્રયત્ન કરશે તો એમને ધળમૂળથી એમને સાફ કરી દેવા માટે કોઈ પણ પ્રયત્ન કરવા પડે તો અમે કરશું જી જી બિલકુલ કુલ પ્રજ્ઞેશ હાલ ત્યાં પાટીદારોને મુક્ત કરાયા બાદ જે માહોલ છે સુરતનો તે કેવો છે જે બિલકુલ સુરતનો જે માહોલ છે અત્યારે સરદાર ફાર્મ ખાતે સમગ્ર પાટીદાર સમાજના યુવાનો અને અગ્રણીઓ એકત્રિત થયા છે અને તે જે પ્રમાણેનો માહોલ છે ગઈકાલની ઘટનામાં જે પાટીદાર એકતા જે અબ્રામા ખાતે જોવા મળી હતી તેને લઈને અને જે લોકોએ વિરોધમાં સક્રિય ભૂમિકા ભજવી હતી તે લોકોનું અત્યારે સન્માન થવા જઈ રહ્યું છે અને ફટાકડા ફૂટી રહ્યા છે અને તમામ લોકો અહીં ઉપસ્થિત છે જી બિલકુલ પ્રજ્ઞેશ સાથે કે આપને એ પણ પૂછવા માંગીશ કે આપ નલિન કોટડિયા સાથે વાત કરશો કે જે રીતે આ પાટીદારોને મુક્ત કર્યા તે અંગેનો મુખ્યમંત્રી દ્વારા આદેશ અપાયો હતો તે અંગે નલિન કોટડિયાનું શું માનવું છે જે નલિનભાઈ ખાસ વસ્તુ પૂછવા માંગીશ કે આજે મુખ્યમંત્રી શ્રી દ્વારા જે આદેશ અપાયો હતો યુવાનોને છોડવાનો એ સંદર્ભે આપ શું કહેશો મુખ્યમંત્રીએ આદેશ આપ્યો છે પાટીદારની એકતાને દરિજને આદેશ આપ્યો છે આ આદેશ નો આપ્યો તો ગુજરાતની સ્થિતિ આજે કઈક જુદી હોત અને એમનામાં તેવડ હોય હિંમત હોય હજી અમને પકડી બતાવે ને પછી જોવે શું સ્થિતિ થાય છે એટલે અમારી પર કોઈ રહેમ કરી હોય કઈ દયા કરી હોય અમે માનતા નથી એમનામાં તાકાત તો હજી ફરીવાર પરિણામ જોઈ જોવે જી બિલકુલ બિલકુલ પ્રજ્ઞેશ આપનો આભાર સમગ્ર માહિતી વિસ્તારથી આપવા બદલ જે રીતે પાટીદારોની કાલે અટકાયત કરવામાં આવી હતી તે તમામ પાટીદારોને મુખ્યમંત્રીના આદેશ બાદ મુક્ત કરવામાં આવ્યા છે અને હાલ સુરતમાં ઉજવણી કરવામાં આવી રહી છે ફટાકડા ફોડી કામરેજ ખાતે ઢોલ નગારા વગાડી તમામ પાટીદારોનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે તો સમાચારમાં અત્યારે બસ આટલું જ વધુ સમાચાર માટે આપ જોડાયેલા રહો વીટીવી ન્યૂઝ સાથે રજા આપશો નમસ્કાર